Copyright warning. All rights reserved to the manufacturer and copyright owners of works recorded in this video recording. Now copying, re-recording or broadcasting without the express consent of the copyright owners. તો આવી ગયા તમે બધા. હું છું જેઠવા નિઝામ અને તમે જોઈ રહ્યા છો મારી YouTube ચેનલ એજ્યુકેશન મસ્ટ એન્ડ મસ્ટ. આજનો તમારે વિડિયો જોતા પહેલા જો ત્યાં નીચે લાલ કલરનું કંઈ સબસ્ક્રિપ્શન બટન દેખાય છે, સૌથી પહેલા એની ઉપર ક્લિક કરી લો એટલે મારા વિડિયોની નોટિફિકેશન તમને સૌથી પહેલા મળતી રહે. મિત્રો, આપણી પેઢી બે અંતિમો વચ્ચે જીવેલી પેઢી છે. જો તમે 1950 થી 1980 વચ્ચે જન્મેલા હો તો એક યુગમાં બે યુગ જીવ્યા છો. સમજણ પડી કે? તો મને ખાતરી છે કે તમે આ વિડિયો પૂરેપૂરો જોશો. આપણે તો ગામડાની મોજ પણ માણી છે અને શહેરની હવાઈ ખાધી છે. આપણે દીવા ફાનસ વાળો યુગ પણ જોયો છે તો અત્યારના કોમ્પ્યુટરમાં મોબાઈલ વાળો સમય પણ માણ્યો છે. આવો નવરા બેઠા હળવાશથી એ જૂની યાદો તાજી કરીએ. આપણે દેશી નળિયાવાળા મકાનોની ઠંડક પણ માણી છે તો હવે હાઈ રાઈઝ બહુમાળી લિફ્ટ, એસી વગેરેનો લાહવો પણ લીધો છે. થીગડાવાળા કપડા પણ પહેર્યા છે તો હવે જીન્સ કે ફેશનેબલ કપડા શૂટ પહેરવાનો પણ અનુભવ કરી જ લીધો છે. આપણે ગામડાની દેશી રમતો ગિલ્લી દંડો, દોડા, થાપો, ધમાલ ગોટો, આંધળો પાટો, લખોટી, કુંડાળા, મિની ઠેકામણી વગેરે રમ્યા અને ક્રિકેટ મેચની મજા પણ માણી. વિડિયો ગેમ પણ જોઈ લીધી, ઓનલાઈન રમતો પણ રમી લીધી અને ત્યારે આઉટડોર હતું, હવે લગભગ ઇન્ડોર છે. આપણે નદી તળાવમાં નહાવાની મજા પણ લીધી અને વોટર પાર્કનો અનુભવ પણ કરી લીધો. આપણે સાયકલના બે ઢાંડિયા વચ્ચે પગ નાખીને જે સાયકલ ચલાવી અને હવે પોતાના 2 વ્હીલ 4 વ્હીલની મજા પણ માણી અને પ્લેનની મુસાફરીનો લાભો પણ લીધો. દીવા ફાનસના અજવાળે લેશન કરતા હવે એલઈડી લાઇટ તથા ચકાચોંધ રોશનીના અજવાળા પણ જોયા. આપણે ગામડામાં ભજવાતી ભવાઈઓ, કાન ગોપી ભજનો, નાટકો વગેરેનો આનંદ માણ્યો. મદારીના ખેલ પણ જોયા અને યાદ નટના અંગ કસરતના કરતબો પણ જોયા. નાટક મંડળી દ્વારા ભજવાતા નાટકો પણ જોયેલા. રામ લીલા ભજવતી મંડળીઓ પણ જોઈ, બ્લેક એન્ડ વ્હાઇટ ફિલ્મો પણ જોઈ. તો હવે સ્માર્ટ ટીવી પડદા પર મનગમતા કાર્યક્રમો, ફિલ્મો, સિરિયલો વગેરેનો લાભો પણ લઈએ છીએ. આપણે રસ્તા પર દુકાન ખોલીને રાડો પાડીને પ્રચાર કરતા અને દાંત કાઢીને ચોકઠા બનાવી દેનાર અને દંત મંજન વેચતા દેશી દંત ડોક્ટરો પણ જોયા. ફક્ત નાડી તપાસીને ફાકી કે ચૂર્ણ આપીને ઈલાજ કરનારા દેશી વૈદ્યની ફાકી પણ ખાધી અને હવે અત્યાધુનિક સુવિધાઓથી સજ્જ હોસ્પિટલોમાં વીઆઈપી સારવાર લઈને ખિસ્સું હળવું પણ કર્યું. આપણે ગામડાની સરકારી શાળાનો લાભો પણ લીધો. પાટીને પેનથી જે એકડો ઘૂંટેલ દફતર એટલે સુતરાઉ કપડાની થેલી, અને વર્ગ શિક્ષકને જે જોઈને ગલીમાં સંતાઈ જતા. કોઈ વખત અંગૂઠા પકડવા જો પડ્યા તો ક્યારેક સોટીનો સ્વાદ પણ માણ્યો. અને શહેરોની આધુનિક કોલેજોમાં ઇંગ્લિશ મીડિયમ ભણતરનો અનુભવ પણ કરી લીધો. અને છેલ્લે કોમ્પ્યુટરમાં હાથ પણ અજમાવી લીધો. ઓનલાઈન રિપોર્ટિંગ પણ કર્યું. આપણે ટપાલ તાર સેવાનો સમય પણ જોયો. એમો મોકલ્યા અને છોડાવ્યા પણ ખરા. ટેલિફોન માટે બુકિંગ કરાવવું પડતું અને ઓપરેટર તમને કોલ કરીને વાત કરાવતા. ડાયલ વાળા ફોન જોયા. એસટીડી પીસીઓ માંથી વાતો કરવાનો રોમાંચ પણ અનુભવ્યો. થોડા સમય માટે પેજર સેવાનો પણ અનુભવ કર્યો અને પછી આવ્યો મોબાઈલ યુગ. તો એમાં પણ પ્રાથમિક દરજ્જે નોકિયા વાળા સાદા વજનદાર ડબલાથી આજના આધુનિક એન્ડ્રોઈડ સ્માર્ટફોન, નેટ, ગૂગલ, બસ દુનિયા તમારા હાથમાં, બધું જ જોઈ લીધું. આપણે ગામડામાં ગાડામાં બેસીને જાનમાં જવાનો જે આનંદ હતો ને આનંદ પણ માણી લીધો ને ક્યારેક ટ્રેક્ટરમાં બેસીને પણ જાનો જોડાયેલા. લગ્ન પ્રસંગે યોજાતા જે જમણવાર માટે અગાઉ સારથમાં થવું પડતું અને રસ્તા પર મંડપો બંધાતા. તો જાનમાં ઉતારા માટે કોઈનું સારું મકાન કે મેડીનો ઉપયોગ કરવામાં આવતો. ભોજન માટે જે પંગજમાં બેસાડીને પીરસાતું, પીરસનાર અને સપ્લાયરના લિસ્ટ તૈયાર થતા. બુફે તો હજુ 2 દાયકાથી પ્રચલિત થયા છે. લગ્ન પ્રસંગમાં જે કપડા માટે ટાકો લઈને અને દરજીને બેસાડીને સિલાઈ કામ જે કરાવાતું, ભાઈ બહેનોની ઓળખ પણ એક જ ટાંકામાંથી સિવેલ કપડાની થઈ જતી.
લગ્ન ગીતો બહેનો દ્વારા છે. ગવાતા કોઈ પૈસાદાર કુટુંબની જાન જો બસમાં જતી તો વરનો બાપ કંકોત્રીમાં તારીખ મરાવતો. જાન સ્પેશિયલ બસમાં સવારે વાગ્યેથી રવાના થશે ને એ પણ સ્ટેટસ અને હવે પાર્ટી પ્લોટ. રિસોર્ટ કલ્ચરમાં અતિ આધુનિક સમયમાં પૈસાની જે રેલમછેલ, કેટરિંગ, બ્યુટી પાર્લર, શૂટિંગ, ફોટોગ્રાફી, મોબાઈલ, એલઈડી સ્ક્રીન અને મોંઘા જમણવાર ઓહો પણ વગેરે વાળા લગ્ન પણ જોઈ લીધા. આપણે માથે બેડું લઈ અને ગામના પાદરે કુએ પાણી જતી પનિહારીઓને જોઈ અને નળમાં પાણી ભરતી બાયુને જોઈ. આપણે બળદથી થતી ખેતી પણ જોઈ. શાંતિ હળ દંતાર ગાડું પણ ચલાવ્યું અને હવે ટ્રેક્ટર, 5 સ્ટાર થતી અતિ આધુનિક ખેતી, ઓટોમેટિક વાવણી, પિયત અને તમામ પ્રકારની સગવડવાળી ખેતી પણ જોઈ. શેરડીના વાવેતર અને ગોળ બનાવવા માટે કોલું છોટાની ચમચીથી થળાના કાંઠે બેસીને ગરમા ગરમ તળનો જે સ્વાદ પણ માણ્યો. આદુ લીંબુ વાળો ડોલ ભરીને રસ પણ પીધો તો આજે બરફ વાળો અડધો ગ્લાસ પીને પણ સંતોષ માની લીધો. આપણે ફળિયામાં ગમાણે બાંધેલા પશુઓની ધબકતા આંગળા પણ જોયા. જાતે છાણ વસીદા કરતી અને ગાયો ભેંસો દોતી બહેનો પણ જોઈ. તો હવે આધુનિકતાના રંગે રંગાઈને પશુપાલન વ્યવસાય સાથે સુખ પેદા કરીને ડેરીના પાઉચ પેકિંગમાં દૂધ છાશ લેતી માનવીઓ પણ જોઈ. આપણે ઢોર ચારવાનો, બોરા વીણવાનો, ગામની ભાગોળે ડબલે જવાનો, બાવળના પૈડા, ખીજડાની સિંગો અને આંબલીનો કોર ખાવાનો આનંદ માણ્યો તો હવે રેડીમેડ પેકેટ પિઝા, બર્ગર ખાવાનો અનુભવ પણ કરી લીધો. આપણે તળાવની પાળે, નદી કાંઠે, કુવાના થાળે બેસી મફતમાં મોજ પણ માણી તો હવે સોસાયટીના નાકે બાકડે બેસવાનો અનુભવ પણ કરી લીધો. કંપાસના ઝીંડવા ચૂસવાનો જે આનંદ પણ માણી અને લીધો અને જ્યારે ચ્યુઇંગમ પણ ચૂસી લીધી. આપણે ઘંટીએ અનાજ દળતી માવડીઓને જોઈ, માથે દળનાની જે પેટી મૂકી હોય અને ઘંટીએ દળાતા જતી બાઈઓ પણ જોઈ અને રેડીમેડ લોટના પેકિંગ પણ જોયા. નદી, તળાવ, કુવે કપડા ધોતી માતાઓને પણ જોઈ અને વોશિંગ મશીનમાં કપડા ધોતી ભાઈઓને પણ જોઈ. આપણે ગોફણ, જોતર, છીકલિયા, ખરપીઓ, ઝીલું, સલાખા, મોદ, ગુંગણ, ગાંડું, ગાદર, બોધડ, ગોળી, સીસુડિયું અને ઈંડોળી, હેલ, ગુંજારું, દોરડું, કળશો, ફાનસ, રસુડી, ચૂલો, તાવડી, ડોલસું, સંજવાળી, વાસીદું, સંતી, દોહરું, રાઠવું જોયા. અને આજની પેઢીને તો આવા શબ્દો માત્ર ડિક્શનરી કે ચિત્રોમાં જોવા મળે છે. આપણે જીવનમાં ઘણી આફતો પણ જોઈ, જેવી કે ભારત પાકિસ્તાન યુદ્ધ વખતેનો અંધારપટ, ઇન્દિરા ગાંધી વાળી કટોકટી, 74 નું નવનિર્માણ આંદોલન, 76 નું પુરહોનારત, રાહત કામોમાં પાવડો, કોડારી, તગારા લઈને જતા માણસો, ખોદારી ચોકડીઓ, કેટલ કેમ્પ અને 98 નો સુરતનો પ્લેગ પણ જોયો અને 2001 નો ધરતીકંપ ને 2002 ના તોફાનો પણ જોયા. બાકી હતું તો COVID-19 જેનું લોકડાઉન પણ આપણે જોયું. અંતિમ પેઢી હશે જેને ભવમાં બે ભવનો અનુભવ લીધો હોય. મિત્રો, આધુનિકતા કે પરિવર્તનનો વિરોધી નથી, પણ જૂનું પણ સોનું હતું એવી માન્યતા પણ સાચી હોવાનો મત ધરાવું છું. ત્યારે અછતમાં પણ આનંદ માણી શકતો કંઈ નહોતું, પણ કટકટતી ભૂખ અને ઘસઘસાટ ઊંઘ હતી. આજે બધું હોવા છતાં એ ક્યાં? સમય બદલાયો છે. આજે ઘરમાં બેઠા બેઠા જૂની બે વાતો પરિવાર સાથે જરૂરથી શેર કરશો એવી અપેક્ષા સાથે ફરી પાછા મળીશું. અત્યારે હાલ તો COVID-19 ને ધ્યાનમાં રાખી ઘરમાં રહો, સુરક્ષિત રહો અને હા, સબસ્ક્રાઇબ જરૂર કરો. ધન્યવાદ.